એવી રીતે સત્સંગમાં મુમુક્ષુએ હંમેશા ભગવાનના સત્પુરુષ સંતો હરિભક્તો પાસે આવા ગરજવાન રહેવું. સ્નેહાતુર, આમયાવી, ક્ષુધાતુર, ભયાતુર, ચોથો ભયાતુર. આ ચાર દૃષ્ટાંતો, આ ચાર પ્રકારે હંમેશા સત્સંગમાં ગરજુ રહેવાનું. જો બંધુ આ ગરજુ રહીએ ને, કોઈ વિઘન ના આવે. ભગવાનની સ્તુતિ પ્રાર્થના કર્યા કરું, ગરજવાન રહેવાનું, ક્યારે બે ગરજુ થવાનું નહીં. સત્સંગમાં મોટામાં મોટું નુકસાન હોય તો સત્સંગમાં બે ગરજુ થઈ જવું એ મોટામાં મોટું નુકસાન છે મોક્ષ માર્ગમાં. છેલ્લા પ્રકારનું 8મું વચન ભગવાન બીજો પ્રશ્ન કહે છે, મોટું વિઘન કયું? સત્સંગમાં બે ગરજુ થઈ જવાય. જોજો, બે ગરજુ ખબર પડી, ગરજવાન ન રહેવાય. એ બે ગરજુ કહેવાય. શું કહેવાય? ગરજવાન. આપો ને આ ગરજવાન શું કહેવાય? કાંઈ નહીં, તારે મારે શી પડી, તારે મારે તારે શી પડી છે, આ હાલ્યા. આ શું કહેવાય? બે ગરજુ. અને ગરજવાન આપો ને હંમેશા યાચના. કેવા યાચના વાળા રહેવાનું? સાંભળો, ભગવાન પોતાના જીવનમાં સમજાવે છે. વાસુદેવ એમનું અષ્ટક છે ને, સ્નેહા તુરસ તથ ભયા તુર આમયાવી યદવત ક્ષુધા તુરજનશ્ચ વિહાયમાનમ દૈન્યમ ભજે સત્સુ તથા ચરંતમ તામ ભક્ત ધર્મ તનયમ શરણમ પ્રપદ્યે. આ ચાર દૃષ્ટાંત આપ્યા છે શાસ્ત્રકારોએ. સ્નેહાતુર, ગરજુ કેવા બનવું જોઈએ સત્સંગમાં? સ્નેહાતુર. સ્નેહ એટલે કામથી આતુર, કામથી મરેલો, કામથી પીડાતો. કેટલો બે ગરજ? પેલો કેવો ગરજવાનો હોય? ગાયનું ભેટું ખાય આખલો, શું તોય ફરે. સમજ્યા તમે? તમારો સાંસારિક દૃષ્ટાંત છે. એટલે આ પાટું ખાય, ચંપલ ખાય તો વાહે જાય. આ ગરજુ શું કહેવાય? સત્સંગમાં આવા ગરજુ રહેવાનું. બીજો ગરજુનું દૃષ્ટાંત આપે છે, આમયાવી, રોગી મનુષ્ય. એવો રોગ લાગ્યો હોય, ઉપાય કરી કરીને થાકી ગયો હોય, પણ કોઈમાં સિદ્ધ ન થયો હોય, કોઈ બતાવે તરત દોડતો જાય. બાપાશ્રીને વાતોમાં વાત આવે છે. બાપા પેલો ખોજાનો છોકરો બધે ફરી ફરીને થાક્યો, બાપાશ્રી પાસે લાવ્યા. બાપા કે આ પણોસે જેવું વાલોનું શાક અને હોજા ચડેલા, જેટલું ખાય એટલો રોગ જશે. પા ભાગ તો પાક રોગ, અડધું ખાય તો અડધું, આખું ખાય તો આખું. આખો વાટકો લઈ લીધો ને ઝાપટી ગયો. ગરજવાન થઈ ગયો હાજો. ગરજવાન આમયાવી, જો માદો માણસ હોય, જીવ લેણ રોગ લાગુ પડ્યો હોય, અને એને ડોક્ટરના કેટલી શ્રદ્ધા હોય, કેમ કરે ને. આ બધા છીએ, પણ ડોક્ટર પાસે જઈએ તો એ કેમ બધા કરવા માંડી જાય. આ કરવું જ પડશે. હા સાહેબ. આમયાવી. ત્રીજો ક્ષુધાતુર. ક્ષુધા, ભૂખ. 2 દિવસ 5 દિવસના ઉપવાસ થયા હોય, રણમાં રખડી પડ્યા હોય, કોઈ ઠેકાણે અજાણા ઠેકાણે ભૂલા પડી ગયા, ને 5-7 દિવસના ઉપવાસ થઈ ગયા, કંઈ ખાવા મળે નહીં. ભાઈ કેટલો ગરજવાન. આપણે થોડું આપણું
આ ભિખારી બી માગવા નીકળે તો પાઠ ભજવતા હોય છે તો એ કેટલું પેલું કરતા હોય છે. તમે તિરસ્કાર કરો, ના આપો, હા કરો, તે કરો, જેમ બોલો તો આપો ને સાહેબ, આપો ને સાહેબ. ક્ષુધાતુર, ભૂખથી પીડાતો કેટલો આતુર હોય, ગરજવાન હોય. સ્નેહાતુર, આમે આવી. ક્ષુધાતુર, માનને મૂકીને, પોતે કોઈ માન રાખે ને એની પર રાખે, બધા જ પોતાનું માન મૂકીને આ ચારે ચાર વ્યક્તિ કેટલા ગરજવાન હોય છે. એવી રીતે સત્સંગમાં મુમુક્ષુએ હંમેશા ભગવાનના સત્પુરુષ સંતો હરિભક્તો પાસે આવા ગરજવાન રહેવું. સ્નેહાતુર, આમયાવી, ક્ષુધાતુર, ભયાતુર. ચોથો ભયાતુર છે, કાતર. ગમે તે હોય, શિખા પકડે, તલવાર ખેંચી હોય, મૂકી દો, મૂકી દો, મૂકી દો, શું કરીએ? ભયાતુર, ભયથી એકદમ પીડાયેલો. આ ચાર દૃષ્ટાંતો, આ ચાર પ્રકારે હંમેશા સત્સંગમાં ગરજુ રહેવાનું. જો બંધુ આ ગરજુ રહીએ ને, કોઈ વિઘન ના આવે. વિઘન આવે છે, આ ગરજ ચાલી જાય છે, એટલે સત્સંગમાંથી પાછું પડી જવાય છે. માટે બંધુઓ, ભગવાનની મૂર્તિનો સાક્ષાત્કાર કરવો છે ને હંમેશા ધ્યાન માર્ગમાં આગળ નીકળવું છે. અખંડ ભગવાનની સ્તુતિ, પ્રાર્થના, આર્તનાદે કરતા રહેવાનું. આ પ્રકારે સદગુરુ દિનના દિવસે જ્ઞાન યજ્ઞ, ધ્યાન યજ્ઞ છે. આજે પાટોત્સવનો પ્રસંગ, સદગુરુ દિનના પણ પ્રસંગ બંને ભેગા છે. તો આ પ્રકારે આપણને મળ્યા સામે ભગવાનની સર્વોપરિતા, સર્વ કરતા પણ હંમેશા સમજવું, હંમેશા એમના ગરજવાન થઈ એમના આદેશ પ્રમાણે વર્તવું અને આ સત્સંગમાં દાસ ભાવે સેવા કરવી. જો સત્સંગમાં સદેહ સુખિયા થવું હોય ને આપણું જીવન એકદમ કાશી તલવાહીની ગંગા જેવું શાંત સત્સંગમાં પસાર કરવું હોય ને, એકદમ દાસ ભાવથી રહેવું. હા સ્વામી, હા ભાઈ, હા સ્વીકાર કરી લો, હા તમે કહો તેમ, કોઈ ડખો નહીં થાય. તો બધા જ આપણે આ પ્રકારે હંમેશા જાણપણું રાખી વર્તીએ. બધા જ ભગવાનને રાજી કરીએ છીએ, કરો છો, બસ વિશેષ રાજી કરતા રહીએ અને સત્સંગમાં દિન પ્રતિદિન આપણો જીવાત્મા ઉન્નતિને પામે એ આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. બોલો અક્ષરધામના અધિપતિ